सरदार पटेल विद्या भवन नानावरा छा सूरत द्वारा प्रस्तुत आ वीडियो लेक्चर में हूँ विशाल कुमार आप सब हार्दिक स्वागत करूच। विद्यार्थी मित्रों आज आपने धोरण 11 विषय नामना मूल तत्व भाग 1 चैप्टर नंबर 4 आमलों आ चैप्टर ना अभ्यास तरफ आगळ वधीशुं। विद्यार्थी मित्रों अगाउना वीडियो लेक्चर में आपने जो मुद्दाओं नो अभ्यास कर्यो ए प्रमाणे स्वाध्यायना प्रश्न नंबर 10 ने एटले के लक्ष्मण चंडेरा ना चौपड़े आमलों लखो मिलकत ने लगता जुदा जुदा व्यवहारों ने लगती अपने आमदन नो अभ्यास कर्यो। आज एक नवा प्रश्न तरफ आगळ वधीए स्वाध्याय ना प्रश्न नंबर 11 पर चर्चा आज करीशुं। विद्यार्थी मित्रों 11 नंबर नो प्रश्न छे ए शशांक ना चौपड़े आमदन लखवा माटे नो छे। स्वाध्याय ना प्रश्न नंबर 11 पर सूचना तरफ आगळ वधीए तो विद्यार्थी मित्रों आप सब अपनी टेक्स्ट बुक ना प्रश्न नी अंदर स्वाध्याय ना प्रश्न नंबर 11 पर ध्यान आपशो। નીચે આપેલા વ્યવહારો પરથી મે 2014 ની શશાંકના ચોપડે આમંત્રણ લખો। શશાંક નામનો જે માલિક છે એના ચોપડે મે 2014 ના મહિના માટેના વ્યવહારો લિસ્ટ એક આપ્યો છે 10-12 જેટલા વ્યવહારો છે આ વ્યવહારોની આપણે શશાંકના ચોપડે આમંત્રણ તૈયાર કરવાનો છે। તો વિદ્યાર્થી મિત્રો એક પછી એક વ્યવહારની ચર્ચા કરતા જઈએ અને એની નોંધ કરતા જઈએ। પહેલો એક વ્યવહાર આપ્યો છે પહેલી તારીખે તારીખ નંબર 1 દુકાનના ઉદ્ઘાટન પ્રસંગે ચા પાણી અને નાસ્તાના ખર્ચના રૂપિયા 500 ચૂકવા। દુકાનના ઉદ્ઘાટનનું આયોજન કે અને ઉદ્ઘાટન પ્રસંગે ચા પાણી અને નાસ્તાના લગતા ખર્ચના રૂપિયા 500 ની ચૂકવણી। વિદ્યાર્થી મિત્રો દુકાન ખર્ચ જે કાંઈ ઉદ્ઘાટન પ્રસંગે થાય છે એવા દરેક ખર્ચને આપણે દુકાનનો ખર્ચ ન ગણતા એવા ખર્ચ વારંવાર ન થતો હોવાના કારણે ઉદ્ઘાટન સમયે થયેલો દરેક ખર્ચ છે ધંધાનો પરચુરણ ખર્ચ સમજી અને એની હિસાબી ચોપડે નોંધ કરવામાં આવશે। આવા ખર્ચ માટે કોઈ અલગથી ખાતું રાખવાની જરૂર નથી એટલે દુકાનના પ્રસંગે ઉદ્ઘાટન પ્રસંગે જે કાંઈ આવો ઉદ્ઘાટનને લગતો ખર્ચ થાય છે એનો ધંધા માટે પરચુરણ ખર્ચ એવું નામ આપીશ। પરચુરણ ખર્ચ ચૂકવીએ તો ખર્ચ કે નુકસાન ખાતે ઉધાર કરશું એટલે કે પરચુરણ ખર્ચ ખાતે ઉધાર કરશું અને બદલામાં ચૂકવા એવો શબ્દ વાપર્યો છે મતલબ ધંધામાંથી રોકડા જાય છે જાય તો જમા એ નિયમ પ્રમાણે આપણે રોકડ ખાતે જમા કરશું। તો વિદ્યાર્થી મિત્રો આમાં આ રીતે બની શકે પરચુરણ ખર્ચ ખાતે ઉધાર કે રોકડ ખાતે પરચુરણ ખર્ચ ખાતે ઉધાર કે રોકડ ખાતે જમા રકમ રૂપિયા આવશે 500 બાબત જે છે એ લખ્યું હોય તો લખી શકાય ઉદ્ઘાટન પ્રસંગે રૂપિયા 500 ખર્ચ ચૂકવો તેના તો આવા ખર્ચ માટે બાબત જે લખી હોય દરેક વ્યવહારની ફરજિયાત હોય છે આપ સૌ જાણો છો અહીંયા જગ્યાના અભાવનું બાબત જે લખતો નથી। ત્યાર પછી બીજા વ્યવહાર તરફ આગળ વધીએ તો ત્યાર પછીની તારીખ આપી છે 2 દુકાન માટે જરૂરી હિસાબી ચોપડા રૂપિયા 400 ના ખરીદ્યા। દુકાન માટે હિસાબી ચોપડાઓની ખરીદી કરી એવો શબ્દ વાપર્યો છે। સ્ટેશનરીને લગતો એક પ્રકારનો ખર્ચ થયો છે અહીંયા માલના ખર્ચની વાત નથી સ્ટેશનરીને લગતા ખર્ચની વાત કરી છે। તો વિદ્યાર્થી મિત્રો સ્ટેશનરી ખર્ચ એ પણ ધંધાનો ખર્ચ છે। ખર્ચ કે નુકસાન ખાતે ઉધાર કરવાના નિયમ પ્રમાણે સ્ટેશનરી ખર્ચ ખાતે ઉધાર કરશું અને બદલામાં રોકડા ચૂકવા તો રોકડા જાય જાય તો જમા એ નિયમ પ્રમાણે રોકડ ખાતે જમા હશે આપશે। તો અહીંયા આમદ નંબર વ્યવહાર નંબર 2 થી બનાવીએ તો આમદ બનશે સ્ટેશનરી ખર્ચ ખાતે ઉધાર કે રોકડ ખાતે જમા રકમ આવશે સ્ટેશનરી ખર્ચ તરીકે આપણે 400 રૂપિયા ચૂકવા છે તો રકમના ખાતામાં બંને બાજુ ઉધાર અને જમા બાજુ 400 રૂપિયા ત્યાર પછીનો વ્યવહાર નંબર 3 મજૂરીના રૂપિયા 200 અને લારી ભાડાના રૂપિયા 100 ચૂકવા। મજૂરી અને લારી ભાડું આવા બે ખર્ચ એક સાથે ચૂકવા એક જ તારીખના વ્યવહારમાં વાત કરી છે। તો વિદ્યાર્થી મિત્રો જ્યારે આવી રીતે બે ખર્ચની ચૂકવણી એક સાથે થઈ હોય ત્યારે બંને ખર્ચને વ્યક્તિગત રીતે આપણે ઉધાર કરશું અને બદલામાં ચૂકવાય એટલે કે રોકડા જાય જાય તો જમા કરો એ નિયમ પ્રમાણે રોકડ ખાતે જમા કરશું। તો દુકાન ભાડાના સોરી મજૂરીના 200 અને લારી ભાડાના 100 બંને ધંધાનો ખર્ચ કહેવાય એટલે એ વ્યવહાર નંબર 3 તરીકે નોંધ કરીએ તો ત્રીજો વ્યવહાર મજૂરી ખાતે ઉધાર
लारी भाड़ा खाता उधार ते रोकड़ खाते छो मजूरी नाम नो खर्चो छे 200 અને લારી ભાડા નામનો ખર્ચ છે ₹100 એમ કરીને કુલ ખર્ચની ચૂકવણી કરી 300 ત્યાર પછી નંબર 5 દુકાન ભાડાના ₹500 અને ઘર ભાડાના ₹300 ચૂકવા બે પ્રકારના ભાડા ચૂકવા દુકાન ભાડું એટલે કે ધંધા માટેનું ભાડું એને ધંધાનો ખર્ચ ગણશું અને ઘર ભાડું છે એ માલિકનો અંગત ખર્ચ કહેવાય તો અંગત ખર્ચ પણ જો માલિક દ્વારા ધંધામાંથી ચૂકવવામાં આવે તો એને આપણે એક પ્રકારનો ઉપાડ ગણીએ છીએ એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા ઉપાડ તરીકે પણ આપણે ઘર ભાડા ખર્ચની નોંધ કરશું અને દુકાન ભાડાની છે એ દુકાન ભાડું નામ આપશો બંનેની રકમની વાત કરીએ તો 500 અને 300 વ્યવહાર નંબર 5 દુકાન ભાડાને દુકાન ભાડા ખાતે ઉધાર કરશું દુકાન ભાડા ખાતે ઉધાર 500 ઘર ભાડું છે એ માલિકનો અંગત ખર્ચ કહેવાય એટલે એને આપણે નામ આપશું ઉપાડ ઉપાડ ખાતે ઉધાર 300 બંનેની ચૂકવણી રોકડમાં થઈ છે રોકડા જાય જાય તો જમા એ નિયમ પ્રમાણે રોકડ ખાતે જમા બંને મળે તો ₹800ની ચૂકવણી કરી બાબત છે દરેક વ્યવહારમાં જરૂરી છે ત્યાર પછી નંબર 10 કમિશનના ₹400 કમિશન પેટે ₹400 આપણને પ્રાપ્ત થાય છે મળ્યા એવો શબ્દ વાપરે તો મળ્યા એના મતલબ વ્યવહાર સંપૂર્ણપણે રોકડમાં થયો છે મળી ગયા છે એટલે અહીંયા રોકડ સેલકમાં કંઈક ફેરફાર થશે તમારા હાથમાં રોકડા આવે કમિશન પેટે ₹400 તમને પ્રાપ્ત થાય તો તમારા ધંધામાં રોકડ સેલકમાં ₹400થી વધારો થશે એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા રોકડા આવે છે આવે તો ઉધાર કરો એ નિયમ પ્રમાણે આપણે રોકડ ખાતે ઉધાર કરશું અને બદલામાં આપણને શેના પેટે રકમ મળે છે તો કે કમિશન નામની આવક પ્રાપ્ત થઈ છે એટલે કમિશન એ ધંધાની આવક કહેવાય લાભ કે આવક ખાતે જમા કરો એ નિયમ પ્રમાણે આપણે કમિશન ખાતે જમા અસર આપશો અહીંયા કમિશન ની જે કાંઈ આવક પ્રાપ્ત આપણને સમથિંગ 400 જેટલી થઈ છે તારીખ નંબર 10 ના વ્યવહારમાં તો એને આપણે આ રીતે આંદોલન સ્વરૂપે નોંધી શકીએ રોકડ આવે છે તો રોકડ ખાતે ઉધાર રોકડ ખાતે ઉધાર 400 કે શેના પેટે મેળવ્યા તો કમિશન પેટે ધન્યા કમિશન એ ધંધાની આવક છે લાભ કે આવક ખાતે જમા કરવાના નિયમ પ્રમાણે ₹400થી કમિશન ખાતે આપણે જમા કરશું ત્યાર પછીનો આગળનો વ્યવહાર નંબર 12 દલાલીના ₹800 નો ચેક મળે દલાલી પેટે આપણને ₹800 ચેકથી મળે છે ચેક મળે તો એ પણ વ્યવહારને આપણે રોકડ વ્યવહાર જ સમજીએ છીએ પણ અહીંયા ચૂકવણીનું માધ્યમ અલગ છે રોકડના બદલે ચેકથી ચૂકવણી થઈ એટલે સીધો બેંકનો ટ્રાન્ઝેક્શન થયો છે તો વિદ્યાર્થી મિત્રો જ્યારે ચેક મળશે તો એ ચેક જે કંઈ આપણને મળે છે એ સીધો આપણે બેંકમાં ભરશું એટલે બેંક સેલકમાં વધારો થશે દલાલી નામની આવક પ્રાપ્ત થઈ છે એટલે એક દલાલી નામની આવક ખાતે એક અસર આપશો અને એક બેંકમાં સેલક વધે છે એટલે એક અસર બેંકને આપશો તો આખી આમલન બનાવી હોય તો કંઈક આ પ્રમાણે બને બેંક આવે છે આવે તો ઉધાર કરો એ નિયમ પ્રમાણે બેંક ખાતે ઉધાર અને દલાલી એ ધંધાની એક પ્રકારની આવક છે લાભ કે આવક ખાતે જમા કરવાના નિયમ પ્રમાણે દલાલી ખાતે આપણે જમા કરશો રકમ ₹800 તારીખ નંબર 12 આપી છે તો 12 તારીખના વ્યવહાર તરીકે અહીં નોંધીએ ગુજરાત સમાચારનું જાહેરાતનું બિલ ₹300 ચૂક્યું ગુજરાત સમાચારમાં આપણે એડવર્ટાઇઝ આપીએ છીએ આપણા ધંધા તો એ એડવર્ટાઇઝ ખર્ચ આપણે સમથિંગ ₹300 જેટલું જાહેરાતના બિલ પેટે ચૂકવણી કરી આ જાહેરાતનું બિલ છે એ ધંધાનો એક પ્રકારનો જાહેરાત ખર્ચ તો વિદ્યાર્થી મિત્રો જાહેરાત ખર્ચ જો ધંધામાંથી ચૂકવીએ તો એ જાહેરાત ખર્ચની ચૂકવણી અને ધંધાનો ખર્ચ સમજી અને ખર્ચ કે નુકસાન ખાતે ઉધાર કરો એ નિયમ પ્રમાણે જાહેરાત ખર્ચ ખાતે ઉધાર કરશો બીજી વસ્તુ ચૂકવણી કરી દીધી છે ચૂકવું એવો
તો આ રીતે દરેક વ્યવહારની આમદની